Welcome back again. Welcome dear my dear friends. Today we'll see the second part of ideal transformation theory and its operation and calculation. Previously we had seen the design of ideal transformation, losses, impedance factor and whatever, Lenz's law and its condition. Today we'll see the equation number 2. All of this we had seen in the previous lecture. You can find the link in the my playlist. Okay, we had seen all this in previous lecture and calculated one more example from first example number 1. So we'll start from example number 2. Okay, in today's session. Okay, now find the power factor of active and reactive power. So previously this session was skipped. Primary power factor is equal to HT into cos phi. Theta angle is 36.9, HT 8000, cos angle 36.9. So આ પાવર ફેક્ટરના ઇક્વેશન છે એક્ટિવ અને રિએક્ટિવ પાવરના આ ત્રણ આન્સર આવશે. આ રિએક્ટિવ પાવર આવશે, આ એક્ટિવ પાવર આવશે અને પાવર ફેક્ટર cos phi બરાબર એક્ટિવ પાવર ડિવાઇડ બાય રિએક્ટિવ પાવર 0.80 લેગિંગ આવશે. તો આ પ્રીવિયસ એક્ઝામ્પલમાં મિસિંગ હતું. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો આપણે. તો આઈડિયલ ટ્રાન્સફોર્મેશનના કેલ્ક્યુલેશનમાં એક્ઝામ્પલ નંબર 2. at 300 kVA 2400 into 120 આ અહીંયા વોલ્ટેજ રેશિયો આપેલો છે. 300 kVA પાવર રેટિંગ આપેલા છે. 60 હર્ટ્ઝ ફ્રીક્વન્સી છે સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મરની. ઓપરેટ્સ એટ 2300 વોલ્ટ. ઓકે, 2300 વોલ્ટે પ્રાઇમરી સાઇડ ઓપરેટ થાય છે. ઇટ સપ્લાયઝ 115 kVA ટુ a load that has a power factor of 0.723 લેગિંગ. અહીંયા cos 5 આપેલું છે, અહીંયા લોડની ડિમાન્ડ આપેલી છે અને એઝ્યુમ આઈડિયલ કન્ડિશન. બરાબર છે, બધી કન્ડિશન આપણી આઈડિયલ છે. અને ફાઇન્ડ શું કરવાનું છે મિત્રો આપણે? સેકન્ડરી વોલ્ટેજ એટ ઓપરેટિંગ વોલ્ટેજ. સેકન્ડરી વોલ્ટેજ કેટલા છે, સેકન્ડરી કરંટ કેટલા છે, ઇમ્પિડન્સ ઓફ લોડ એઝ સીન ફ્રોમ ધ સેકન્ડરી સાઇડ. સેકન્ડરી સાઇડ ઉપરથી જોવામાં લોડનો ઇમ્પિડન્સ કેટલો છે, ઇમ્પિડન્સ ઓફ ધ લોડ એઝ સીન ફ્રોમ ધ પ્રાઇમરી સાઇડ. પ્રાઇમરી સાઇડથી જોવામાં આવે તો લોડનો ઇમ્પિડન્સ શું છે. તો આ આપણા ટાર્ગેટ છે. તો પહેલો ટાર્ગેટ તો સેકન્ડરી વોલ્ટેજ એટ ઓપરેટિંગ વોલ્ટેજ. હવે આપણને ખબર જ છે પ્રાઇમરી વોલ્ટેજ ડિવાઇડેડ બાય સેકન્ડરી વોલ્ટેજ. પ્રાઇમરી વોલ્ટેજ આપણને 2400 આપેલા છે, સેકન્ડરી વોલ્ટેજ 120 વોલ્ટ છે. તો વોલ્ટેજ રેશિયો આપણને કેટલો મળશે? 20. બરાબર છે. તો પ્રાઇમરી વોલ્ટેજ બરાબર એ ઇન્ટુ સેકન્ડરી વોલ્ટેજ. તો સેકન્ડરી વોલ્ટેજ બરાબર શું થશે? વીપી બાય એ. તો હવે ટ્રાન્સફોર્મર ઓપરેટ્સ, ટ્રાન્સફોર્મરનું ઓપરેશન આપેલું છે. પેલું કેટલા એ ઓપરેટ થાય છે? પ્રાઇમરી સાઇડ 2300 વોલ્ટે ઓપરેટ થાય છે. બરાબર છે મિત્રો, 2300 વોલ્ટે ટ્રાન્સફોર્મર ઓપરેટ થાય છે. તો વીપીની કિંમત મૂકી દીધી 2300 વોલ્ટ, એની કિંમત આપણને 20 મળેલી છે. તો સેકન્ડરી વોલ્ટેજ કેટલા મળ્યા આપણને? 115 વોલ્ટ, જે આપણો ટાર્ગેટ નંબર 1 હતો. સેકન્ડ ટાર્ગેટ શું છે? તો ફાઇન્ડ ધ સેકન્ડરી કરંટ એટ ઓપરેટિંગ વોલ્ટેજ. હવે આપણી ખબર જ છે કે આઈડિયલ ટ્રાન્સફોર્મર કન્ડિશન છે તો પાવર બે સાઈડ ઇક્વલ હશે આઈડિયલ ટ્રાન્સફોર્મરના. તો એસપી બરાબર એસએસ થશે. બે સાઈડ પાવર ઇક્વલ છે તો શું થશે? આઈ સેકન્ડરી સાઈડ કરંટ ઇક્વલ ટુ પી બાય વી. પી ઇક્વલ ટુ વીઆઈ. તો શું થશે? એસ ડિવાઇડેડ બાય વીએસ. તો સેકન્ડરી સાઈડના વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર આપેલા છે આપણને, કેવીએ આપેલા છે 115 કેવીએ. સેકન્ડરી સાઈડના વોલ્ટેજ આપણને પ્રીવિયસલી મળેલા છે. તો સેકન્ડરી સાઈડનો કરંટ શું થશે? 1000 એમ્પિયર. 1000 એમ્પિયર આ સેકન્ડરી કરંટ મળ્યો. બરાબર છે. નાવ ફાઇન્ડ ધ લોસીસ લોડ ઇમ્પિડન્સ ઓન ધ સેકન્ડરી સાઈડ. બીજી સાઈડ લોડ ઇમ્પિડન્સ ઝેડ નું ઇક્વેશન આપણને આવડે જ છે. શું છે? તો કે વીએસ ડિવાઇડેડ બાય આઈએસ. મોડ ઝેડ બરાબર શું થશે? વીએસ ની કિંમત 115 વોલ્ટ મેળવેલી છે, આઈએસ ની કિંમત 1000 એમ્પિયર છે. તો વીએસ ની ઝેડએસ ની શું થશે વેલ્યુ? 0.115 ઓમ. નેક્સ્ટ ફાઇન્ડિંગ ધ ઇમ્પિડન્સ એંગલ. ઇમ્પિડન્સ એંગલ કેટલું ફાઇન્ડ કરવાનો છે? બરાબર છે. તો આપણને પાવર ફેક્ટર આપી દીધેલું છે 0.723 લેગિંગ છે. તો થીટા બરાબર શું થશે? કોસ ઇનવર્સ 0.723. તો થીટા બરાબર શું થશે? -43.7.
આ પાવર ફેક્ટર ઉપરથી મળ્યું. એંગલ બિટવીન વી એન્ડ આઈ ચેન્જ ધ સાઇન ફોર ધ ઇમ્પિડન્સ એંગલ. હવે ઇમ્પિડન્સ એંગલ માટે સાઇન ચેન્જ કરી, માઇનસમાંથી પોઝિટિવ. તો પાવર ફેક્ટર ઇમ્પિડન્સ એંગલ કેટલો થશે? 0.115 ઝેડ નું મૂલ્ય મળ્યું. એંગલ કેટલું છે? એંગલ 43.7. હવે સેકન્ડરી સાઈડ થી જોતા નેક્સ્ટ ટાર્ગેટ આપણો શું આવે છે મિત્રો? ફાઇન્ડ ધ લોડ ઇમ્પિડન્સ ઇન ફ્રોમ ધ પ્રાઇમરી સાઇડ ઓફ ધ ટ્રાન્સફોર્મર. લોડ ઇમ્પિડન્સ પ્રાઇમરી સાઇડ ટ્રાન્સફોર્મરની જોવાથી કેટલો થાય છે એ આપણે જોવાનું છે. રિફ્લેક્ટિંગ ઇમ્પિડન્સ ફ્રોમ ધ સેકન્ડરી ટુ ધ પ્રાઇમરી. સેકન્ડરી થી પ્રાઇમરી જઈએ તો આપણે પ્રીવિયસલી વાત કરી હતી એમ એ સ્ક્વેર વડે મલ્ટીપ્લાય કરવાના. તો ઝેડપી બરાબર એ સ્ક્વેર ઇન્ટુ ઝેડએસ. તો શું થશે? ઝેડપી બરાબર એ સ્ક્વેર ની વેલ્યુ કેટલી છે? 20. ઝેડએસ ની વેલ્યુ કેટલી છે? 0.115 એંગલ -43.7. તો ઝેડપી ની વેલ્યુ કેટલી થશે? 46 એંગલ 43.7. બરાબર છે. તો આ ઇમ્પિડન્સ હતો પ્રાઇમરી સાઇડ થી જોવામાં આવે તો. પ્રેક્ટિકલ ટ્રાન્સફોર્મર ડ્રો કરંટ વિથ ધ નો લોડ કનેક્ટેડ ટુ ધ સેકન્ડરી વાઇન્ડિંગ. બરાબર છે. પ્રેક્ટિકલ ટ્રાન્સફોર્મર હશે એ કરંટ ડ્રો કરશે. બરાબર છે. સેકન્ડરી સાઇડ થી. બરાબર છે. કરંટ કોઝ બાય ટુ નોન આઈડિયલ કન્ડિશન. પેલું નોન આઈડિયલ કન્ડિશન કઈ છે? પાવર લોસીસ એન્ડ કોર મેગ્નેટાઇઝેશન. તો હવે એક્ટિવ પાવર લોસીસ ક્યાં છે? તો બે કન્ડિશન આવશે. ક્યાં? તો કે હિસ્ટ્રેસિસ લોસીસ. પાવર લોસીસ ડ્યુ ટુ રિપીટેડ ચેન્જ ઇન ધ મેગ્નેટિક પોલારિટી. મેગ્નેટિક પોલારિટી થશે તો રિપીટેડ ચેન્જ થશે. ઇટ ટેક્સ મોર એમએમએફ ટુ ડીમેગ્નેટાઇઝ ધ કોર ઇન ધ વન ડાયરેક્શન ધેન ધ અધર. કોર આપણી મેગ્નેટાઇઝ થઈ હોય એ મેગ્નેટાઇઝ થશે એટલે ટ્રાન્સફોર્મરના એક્શનમાં પ્રોબ્લેમ થશે. તો એને ડીમેગ્નેટાઇઝ કરવા માટે પણ હિસ્ટ્રેસિસ લોસીસ જવાબદાર છે. બીજું છે એડી કરંટ લોસીસ. એસી કરંટ ઇન્ડ્યુસ ઇન ધ આયરોન કોર ડ્યુ ટુ ચેન્જ ઇન ધ મેગ્નેટિક ફિલ્ડ. મેગ્નેટિક ફિલ્ડ જેમ આપણું ચેન્જ થશે એમ એસી કરંટ ઇન્ડ્યુસ થશે. એસી કરંટ ઇન્ડ્યુસ થશે આયરન કોરમાં. એના લીધે જે લોસીસ થશે એને શું કહેવાય? એડી કરંટ લોસીસ. સો આ હતા બે એક્ટિવ પાવર લોસીસ. બરાબર છે. એક્ટિવ પાવર લોસીસ કંટ્રોલ. તો કંટ્રોલ ઓફ હિસ્ટ્રેસિસ લોસીસ. યુઝ અલોય શીટ્સ ડિઝાઇન ફોર મેગ્નેટિક સર્કિટ. હવે મેગ્નેટિક સર્કિટ માટે જે ડિઝાઇન શીટ બનેલી છે એ અલોય શીટ યુઝ કરવી. કંટ્રોલ એડી કરંટ લોસીસ. લેમિનેટ કોર એન્ડ ઇન્સ્યુલેટ લેમિનેટ્સ. હવે એડી કરંટ લોસને કંટ્રોલ કરવો અને કોરને લેમિનેટ કરવી અને લેમિનેટ્સને પણ ઇન્સ્યુલેટ કરવા. બરાબર છે. તો એ ફાઇનાઇટ અમાઉન્ટ ઓફ કરંટ ઇઝ નેસેસરી ટુ ડ્રાઈવ ધ મ્યુચ્યુઅલ ફ્લક્સ બિટવીન ધ કોઇલ્સ. હવે ફ્લક્સ પસાર થવા માટે અમુક પ્રકારનો કરંટ વહેવો જરૂરી છે. પરમિએબિલિટી ઇઝ ફાઇનાઇટ, સો રિલક્ટન્સ ઇઝ ફાઇનાઇટ, એન્ડ સો એફ ઇક્વલ ટુ એનઆઈ નીડેડ. હવે આપણી પરમિએબિલિટી ફિક્સ છે તો રિલક્ટન્સ પણ આપણું ફિક્સ હશે. તો એફ બરાબર એનઆઈ જે આપણી જરૂર છે. તો આર બરાબર શું થશે? એલ બાય મ્યુ એ. આ મેગ્નેટિક સર્કિટ છે તો ફાઈ એમ બરાબર શું થશે? એન ઇન્ટુ આઈ ડિવાઇડેડ બાય આર. તો ફાઈ એમ બરાબર શું છે? મ્યુચ્યુઅલ ફ્લક્સ. આર બરાબર આપણું રિલક્ટન્સ છે. રિલક્ટન્સનું ઇક્વેશન છે આઈ ડિવાઇડેડ બાય મ્યુ એ. ઇન ટર્મ્સ ઓફ ઇન્ડક્ટન્સ, ઇન્ડક્ટન્સના ટર્મ્સમાં શું થશે? તો એન સ્ક્વેર ડિવાઇડેડ બાય આર. સો કોર હેઝ અ ઇન્ડક્ટન્સ associated with the inductive reactance. બરાબર છે. define above magnetizing inductance associated with the magnetizing reactance. તો હવે આ ડિફાઇન કરો તો શું થશે? નો લોડ સર્કિટ મોડેલમાં તો કે આ મેગ્નેટાઇઝિંગ કરંટ છે, વોલ્ટેજ વી છે અને આઈએફઈ પીરિયડ લોસીસ છે. બરાબર છે. આઈડિયલ કરંટ I0 છે. આ બે વચ્ચેનું રિઝલ્ટન્ટ છે. બરાબર છે. આઈએફઈ અને આઈએમ વચ્ચેનું રિઝલ્ટન્ટ શું થશે? આ થશે I0, કરંટ I0. બરાબર છે. નો લોડ સર્કિટ મોડેલ. વીટી તો કે બેયનું પ્રાઇમરી વોલ્ટેજ, I0 તો કે મેગ્નેટાઇઝિંગ કરંટ, આઈએફઈ કોર લોસ કમ્પોનન્ટ ડ્યુ ટુ કોર લોસ કમ્પોનન્ટ આઈએફઈ છે. બરાબર છે. આઈએમ તો કે મેગ્નેટાઇઝિંગ કમ્પોનન્ટ. આરએફઈ રેઝિસ્ટન્સ ધેટ રિપ્રેઝન્ટ ધ કોર લોસીસ. આઈએફઈ શું છે? તો આરએફઈ નું રેઝિસ્ટન્સ છે જે કોર લોસીસ રિપ્રેઝન્ટ કરે. બરાબર. એક્સએમ ઇન્ડક્ટિવ રિએક્ટન્સ ધેટ રિપ્રેઝન્ટ કોર મેગ્નેટાઇઝિંગ ઇન્ડક્ટન્સ. હવે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ છે એલ ને જે મેગ્નેટાઇઝ કરે ને કોર એનો ઇન્ડક્ટિવ રિએક્ટન્સ છે. તો આ મોડેલ ઇક્વેશન યુઝિંગ ફેઝર્સ. આ ફેઝરની મદદથી કેટલા મોડેલ ઇક્વેશન બને એ જોઈએ. બરાબર છે. તો આઈએફઈ બરાબર વીટી ડિવાઇડેડ બાય આરએફઈ. બરાબર છે. આઈએમ બરાબર શું થશે?
મેગ્નેટાઇઝિંગ કરંટ V ડિવાઇડેડ બાય JXM. તો I0 બરાબર શું થશે? IFE ડિવાઇડ પ્લસ IM. આ પ્રીવિયસ ગ્રાફની મદદથી આ ઇક્વેશન બધા મળશે. બરાબર છે. તો I0 નું મૂલ્ય શું થશે? મોડ ઓફ IFE પ્લસ J ઇન્ટુ મોડ ઓફ IM. બરાબર છે. એડ કરંટ એટ મેગ્નિટ્યુડ 90. બરાબર છે. નો લોડ એપરન્ટ પાવર, પાવર બરાબર શું થાય? V ઇન્ટુ I. તો અહીંયા VT ઇન્ટુ I0. બરાબર છે. મોડેલ પેરામીટર ફોર્મ્યુલા, પાવરના ફોર્મ્યુલા શું છે ફેર લોસીસના? તો કે V સ્ક્વેર બાય R. તો VT સ્ક્વેર બાય RFE. બરાબર છે. પેલો મળી ગયો. એના ઉપરથી RFE ને કરતા બનાવો તો શું થશે? VT સ્ક્વેર બાય PFE. તો મેગ્નેટાઇઝિંગ ઇન્ડક્ટન્સ XM બરાબર VT ડિવાઇડેડ બાય IM. તો આ કોર લોસ રેઝિસ્ટન્સ હતો અને આ મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ હતો. બરાબર છે. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો નો લોડ ટ્રાન્સફોર્મર એક્ઝામ્પલ. બરાબર છે. આ એક્ઝામ્પલમાં શું છે? કોમ્પ્યુટ ધ વેલ્યુઝ ઓફ મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ એન્ડ કોર લોસ રેઝિસ્ટન્સ એટ 50 kVA, 50 kVA, 7200 into 240. અહીંયા વોલ્ટેજ રેશિયો આપેલા છે. 60 હર્ટ્ઝ સિંગલ ફેઝ ટ્રાન્સફોર્મર ઇઝ ઓપરેટિંગ વિથ નો લોડ. પ્રાઇમરી કે સેકન્ડરી આપેલું નથી. વિથ પ્રાઇમરી કનેક્ટેડ ટુ 7200 વોલ્ટ સિસ્ટમ. 7200 VP આપેલા છે. ઇટ ડ્રોઝ એ કરંટ 248 વોટ એન્ડ હેઝ અ પાવર ફેક્ટર FP આપેલા છે 0.187. બરાબર છે. પહેલો ટાર્ગેટ આપણને શું આપેલો છે? ફાઇન્ડ ધ એક્સાઇટિંગ કરંટ એન્ડ ઇટ્સ કમ્પોનન્ટ્સ. એક્સાઇટિંગ કરંટ અને એના કમ્પોનન્ટ મેળવો. બીજો ટાર્ગેટ શું છે? મેગ્નિટ્યુડ્સ ઓફ મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ એન્ડ XM એન્ડ કોર લોસીસ R. બરાબર છે. રિપીટ્સ પાર્ટ્સ ઓફ AB if the transformer is energized from the secondary વોલ્ટેજ. બરાબર છે. આ બેના પાર્ટ રિપીટ કરો. તો પેલો પ્રાઇમરી કરંટ I0 મેળવવો હોય તો શું કરશે? PC કોર લોસીસ આપેલા છે 248 વોલ્ટ, પાવર ફેક્ટર છે 0.187 લેગિંગ. બરાબર છે. તો મેગ્નેટાઇઝિંગ એપરન્ટ પાવર બરાબર શું થશે? તો કે કોર લોસીસ ડિવાઇડેડ બાય પાવર ફેક્ટર. તો મેગ્નેટાઇઝિંગ પાવર શું મળશે? 248 ડિવાઇડેડ બાય 0.187. તો મેગ્નેટાઇઝિંગ એપરન્ટ પાવર SM મળશે 1326.2 વોલ્ટેજ ઇન્ટુ એમ્પિયર. હવે પાવર બરાબર શું થશે? VT ઇન્ટુ V ઇન્ટુ I. તો VT ઇન્ટુ I0. તો SM ડિવાઇડેડ બાય VT. તો SM ની વેલ્યુ આપણી પાસે પ્રીવિયસલી અહીં મળી ગઈ છે. VT ની વેલ્યુ આપણને 7200 કીધી. તો I0 ની વેલ્યુ મળશે 0.1842 એમ્પિયર. I0 ની વેલ્યુ મળી ગઈ. એક્સાઇટિંગ કરંટની વેલ્યુ બરાબર છે. તેના ઉપરથી એંગલની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો આપણને અહીં વેલ્યુ મળી છે એનો એંગલ સાથે. તો એ કોસ ઇનવર્સ FP. તો 0.187 કોસ ઇનવર્સ તો 79.2. તો I0 ની વેલ્યુ 0.1842 એંગલ 79.2. આ કરંટ I0 ની વેલ્યુ થશે. once again take a screenshot of this calculation. Okay. નેક્સ્ટ મેગ્નેટાઇઝિંગ કરંટ મળી ગયું છે. રેડી. મેગ્નેટાઇઝિંગ કરંટ IM મળી જશે. બરાબર છે. 0.18. હવે આ કોસની વેલ્યુ હતી. આ એનો સાઇન કમ્પોનન્ટ મેળવવો હોય તો 0.1842 I0 સાઇન 79.2. તો I0 મેળવેલા છે સાઇન 79.2. એટલે y અક્ષ ઉપરનો કમ્પોનન્ટ મળી જશે IFE. એટલે કોસ વાળો કમ્પોનન્ટ x અક્ષ ઉપરનો મળી જશે. આ બેની કિંમત મેળવી લ્યો. એટલે આ એના રિએક્ટિવ પાવરના કમ્પોનન્ટ છે. ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ કોર લોસ રેઝિસ્ટન્સ એન્ડ મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ. હવે કોર લોસ રેઝિસ્ટન્સ અને મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની છે. તો ચલો જોઈએ. કોર લોસ રેઝિસ્ટન્સની વેલ્યુ શું થશે? V સ્ક્વેર બાય RFE. તો આમાંથી RFE ને કરતા બનાવીએ તો શું થશે? V સ્ક્વેર બાય PC. તો V સ્ક્વેર બાય PC બરાબર શું થશે? VP નો સ્ક્વેર 7200 ડિવાઇડેડ બાય PC બરાબર 248 વોલ્ટ. તો 209.032 એમ્પિયર આ કોર લોસ રેઝિસ્ટન્સની વેલ્યુ થશે. મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સની વેલ્યુ જોઈએ તો મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સની વેલ્યુ શું થશે? VP બાય મેગ્નેટાઇઝિંગ કરંટ. તો પ્રાઇમરી વોલ્ટેજ આપણને આપેલા છે 7200 ડિવાઇડેડ બાય મેગ્નેટાઇઝિંગ કરંટ. તો શું થશે? 39.801 ઓહ્મ. રેડી. સેકન્ડ મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ મળી ગયો. નાઉ થર્ડ ટાર્ગેટ.
RFE મળી ગયા, XM મળી ગયા, IM મળી ગયો, IFE મળી ગયા, કરંટ I0. Now find same parameters on secondary side power constant through the transformer. હવે સેકન્ડરી સાઈડ આ બધા પેરામીટર મેળવું, બધી જગ્યાએ પાવર કોન્સ્ટન્ટ છે. તો PC બરાબર 248 વોલ્ટ. હવે કોર લોસીસ 248 છે, પાવર આપેલો છે SM મેગ્નેટાઇઝિંગ પાવર, સેકન્ડરી સાઈડ વોલ્ટેજ 240 વોલ્ટ આપેલા છે, બરાબર છે. SM ઇઝ ઇક્વલ ટુ VS ઇન્ટુ IS. તો IS ની કિંમત શું થશે? SM ડિવાઇડેડ બાય VS. તો SM ની કિંમત અહીંયા આપેલી છે, VS 240 છે. તો સેકન્ડરી સાઈડ કરંટ કેટલો થશે? 5.525 એમ્પિયર, બરાબર છે. હવે થીટા એંગલ બિટવીન VS એન્ડ I0. થીટા ઇઝ ધ એંગલ બિટવીન VS એન્ડ I0. તો થીટા શું થશે? cos ઇનવર્સ 0.187. તો થીટા એંગલ કેટલો થશે? 79.2. પ્રાઇમરીમાં આપણે જેટલો આવ્યો હતો એટલો જ સેકન્ડરી તેમાં થશે, બીકોઝ આઈડિયલ ટ્રાન્સફોર્મર કન્ડિશન. તો ફિર IFE બરાબર શું થશે? I0 ઇન્ટુ કોસ, આ એક્સ અક્ષ ઉપરનો કોમ્પોનન્ટ મળશે, આ કોસ 79.2. તો IFE મળ્યો 1.0353 એમ્પિયર. નાવ આ મેગ્નેટાઇઝિંગ કરંટ શું થશે? સાઇન કોમ્પોનન્ટ 525 સાઇન 79.2. આ વાય અક્ષ ઉપરનો કોમ્પોનન્ટ. તો આ મેગ્નેટાઇઝિંગ કરંટ કેટલો મળશે? 5.427 એમ્પિયર, બરાબર છે. નાવ કોમ્પ્યુટ RFE એન્ડ XM. તો RFE નો વેલ્યુ કેમ મળશે? તો V² બાય P. તો V² ની વેલ્યુ આપણને ખબર છે 240 ડિવાઇડેડ બાય P બરાબર 298 વોલ્ટ. તો અહીંયા RFE ની વેલ્યુ કેટલી થશે? 232 ઓહમ થશે. રેડી. મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ ની વેલ્યુ કેટલી થશે? VS બાય IM. તો VS ની વેલ્યુ આપણને ખબર છે 240 છે, બરાબર છે. IM ની વેલ્યુ, મેગ્નેટાઇઝિંગ કરંટ ની વેલ્યુ આપણે પ્રીવિયસલી મેળવી. મેગ્નેટાઇઝિંગ રિએક્ટન્સ ની વેલ્યુ કેટલી થશે? 44.2 ઓહમ. નાવ કમ્પેરિંગ ટર્ન્સ રેશિયો આફ્ટર ટ્રાન્સફર, બરાબર છે. VP ડિવાઇડેડ બાય VS. તો શું થશે? 7200 ડિવાઇડેડ બાય 240. તો 30 થશે, બરાબર છે. તો RFE બરાબર RFE ઇન્ટુ A². તો શું થશે? 232 ઇન્ટુ ઓહમ ઇન્ટુ 30 સ્ક્વેર બરાબર 209 ઇન્ટુ 980. પ્રાઇમરી સાઈડ મળ્યા છે. સેકન્ડરી સાઈડ જોઈએ તો XMP બરાબર XM ઇન્ટુ A². પ્રાઇમરીથી સેકન્ડરી સાઈડ જઈએ તો A² વડે મલ્ટીપ્લાય કરવાના, આપણને યાદ જ છે. તો 44.2 મલ્ટીપ્લાઈડ બાય 30 સ્ક્વેર. તો XMP પ્રાઇમરી શું મળશે? 39.78 એમ્પિયર on primary side, બરાબર. So this was the ideal transformer calculation. Thank you very much. If you had any query regarding this lecture, then please comment or mail me. And if you like this lecture, then please subscribe to this channel and share this. Okay, thank you very much.